હાય એવરીવન, ચાલો મારા બેબીનું આજે લંચ બનાવીએ. જેના માટે સૌથી પહેલાં હું આજે રોટલી લેવાની છું. બાળકોનું કંઈ પણ વસ્તુ બનાવીએ તો પોસિબલ હોય એટલું એના માટે મિની વર્ઝન તમારા ખાવાનાનું બનાવો, જેવી રીતે કે આ નાની રોટલી બનાવી છે, એનાથી બાળકો ખાવાનાથી એટ્રેક્ટ થશે. રોટલી છે તો એની સાથે શાક જ મેચ થશે. તો આજે હું એના લંચ બોક્સની અંદર ટીંડોળા બટાકાનું શાક અહીંયા મૂકું છું, જેની રેસીપી તમે મારા યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. હવે આપણે લંચ બોક્સનું બીજું લેયર લઈ લઈશું. એની અંદર એક નાનો સિલિકોન કપ મૂકીશું અને વેજીટેબલ્સની અંદર આજે હું બેબી કેરેટ્સ લઉં છું. હવે બીજો એક સિલિકોન કપ લઈશ અને એની અંદર ફ્રૂટ્સ મૂકીશું. આજે ફ્રૂટ્સની અંદર સ્ટ્રોબેરી લેવાના છીએ. આજે હું તમને સ્ટ્રોબેરીને હાર્ટ શેપની અંદર કટ કરવાની સરસ મજાની ટીપ આપી દઉં. સ્ટ્રોબેરીના ઉપરના જે પાન છે એને ઉપરની તરફ ખેંચી લઈશું અને પછી એને વી શેપની અંદર કટ કરીશું અને પછી આપણી સ્ટ્રોબેરીને સ્લાઇસ કરી દઈશું. જોઈ શકો છો કે સરસ મજાનો હાર્ટ શેપની અંદર સ્ટ્રોબેરી કટ થઈ ગઈ છે. હવે કંઈ ક્રન્ચી નાસ્તા માટે હું આજે અહીંયા બનાના ચિપ્સ મૂકું છું, જે તમે કોઈ પણ ઇન્ડિયન ગ્રોસરી સ્ટોરની અંદરથી રેડીમેડ લાવી શકો છો. અને હવે વારી છે આ લંચ બોક્સને વધારે ક્યુટ બનાવવાની. અહીંયા જોઈ શકો છો કે મેં 2 લાયન શેપની અંદર નાના જે મિની ફોક્સ આવે છે એ લીધા છે, જેને હું સ્ટ્રોબેરીની અંદર આવી રીતે ડેકોરેટ કરી અને મૂકી દઈશ. હવે વારી છે આપણા કોટ લખવાની. આજે હું લખવાની છું ડ્રીમ બિયોન્ડ ધ સ્ટાર્સ. બાળકોના લંચ બોક્સની અંદર આવા મોટિવેશનલ કોટ્સ લખવાથી એમનો માનસિક વિકાસ ખૂબ જ સરસ અને પોઝિટિવ રીતે થતો હોય છે. મારું બેબી ખૂબ જ નાનું છે આ વસ્તુને અત્યારે અન્ડરસ્ટેન્ડ કરવા માટે, પરંતુ એ મોટો થશે ત્યારે ડેફિનેટલી આ વસ્તુને અપ્રિશિએટ કરશે. તો તૈયાર છે એકદમ ઇઝી યટ વેરી ડિલિશિયસ અને બેલેન્સ ડાયટવાળું લંચ બોક્સ. નીચે કમેન્ટ સેક્શનની અંદર અમને જરૂરથી જણાવજો કે આજનું લંચ બોક્સ તમને કેવું લાગ્યું. ગુજરાતીમાં આવા જ વધુ લંચ બોક્સને રિલેટેડ આઈડિયાઝ માટે અમારી ચેનલ ધ મમ્મી યુનિવર્સને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ આ વિડીયો. બાય.